છે ભાઠી અરજીની ભક્તિને જનની જાણતો ભગત કા દાતા ને કા સુર નહીતર રેજે વાંદણી તારું મત ગુમાવી સુર માટે અરજી ભગત આ તમારી ભક્તિથી આ દ્વારિકાનો નાથ તમારી પર પ્રસન્ન હોય જે જોઈ તે માગી લ્યો હરજી ભગત આજે આ દ્વારિકાનો નાથ તમને દેવા માટે તૈયાર છે જે જોઈ તે માગી લ્યો અરે પ્રભુ માંગવાનું કહો છો તો સાંભળો પ્રભુ આ ત્રિલોકના નાથ મારી સામે ઊભા છે સંસારમાં કયું સુખ છે કે પ્રભુના દર્શન પછી બાકી રહે મારે જોતું હતું બધું મને ભરી ગયું મારે કાઈ ન જોયું મારા નાથ મારે કાઈ ન જોયું પ્રભુ દ્વારિકાનો નાથ તારી ઝૂંપડી સુધી આવ્યો હોય વર્ષોના વાણા વીતી ગયા કાંઈ અરજી ભગત આ દ્વારિકાના નાથની રાહ જોતો હતો હજી દ્વારિકાનો નાથ તારી ઝૂંપડી આવ્યો હોય હજુ દ્વારિકાનો નાથ કેમ અહીંથી વયો જાવ માટે હરજી કહું છું કે માગી લે એક વખત માગીને જો કદાચ 51 વખત આપતો જામને તો માનજે દ્વારિકાના નાથે આપ્યું તું માટે માગી લે હરજી દ્વારિકાનો નાથ ને કહું છું કે માગી લે જાઓ પ્રભુ જાઓ મારા નાથ આજ મારો ભગવાન મારી પર ખુશ થયા તો સાંભળો પ્રભુ આજ અરજી ભાઠી તમારી પાસે બે વચનની માંગણી કરે ભાઠી વગર દ્વારિકાનો નાથ તમારી ભક્તિથી પ્રસન્ન છે જે જોઈ તે વચન માગી લ્યો હરજી ભગત જે જોઈ તે વચન માગી લ્યો સાંભળો પ્રભુ પેલા વચનની અંદર અરજી ભાઠી તમારી પાસે માંગે છે મારા નાથ કે પ્રભુ મને એવું પ્રસાદ રૂપી વચન આપો કે મારો જન્મારો સફળ થઈ જાય પ્રભુ મારો જન્મારો સફળ થઈ જાય કજ માગવાનું કહું છું છતાંય તમે એવું માગો છો તમે તમારા મુખથી બોલતા નથી તો સાંભળી લો હરજી ભગત એવા વચન આપતો જાઓ કે તમારો જન્મારો સફળ થઈ જાય પ્રભુ પેલા વચનની અંદર દ્વારિકાનો નાથ ભાઠી ભગતને એવું આપે કે આજથી જ્યાં જ્યાં રામનો ફોટો હોય ને ત્યાં ભેગો ભાઠી અરજીનો પણ ફોટો હોય છે કદાચ એ ફોટામાં જો ભાઠી અરજીનો ફોટો ન હોય ને તો એ રામનો ફોટો પણ પૂજવા લાયક ન હોય આ રામના તને પેલા વચનો હજી આ દ્વારિકાનો નાથ જય મારા નાથ જય પેલા વચનની અંદર મને ખુશ કર્યો છે પ્રભુ મને આનંદ થયો છે મારા ભગવાને મને કઈ વરદાન આપ્યા છે મને સાંભળો પ્રભુ બીજા વચનની અંદર આ ધરતી માઠી તમારી પાસે માંગે મારા નાથ કે પ્રભુ પોકણગઢ અવતાર ધારણ કરો ત્યારે પહેલી આરતી મારા હાથથી ઉતરે પ્રભુ પહેલી આરતી મારા હાથથી ઉતરે તમે માગેલ વચન પ્રમાણે પોકણગઢમાં મારો જન્મ થાય આ રામદેવનો જન્મદિવસ ઉજવાય ત્યારથી લઈ આ રામદેવ 52 પરચા ભરવાનો હોય આજ 52 વર્ષની વેળાએ રામની સમાધિઓ ગળાશે આજે રામની જન્મ વખતની આરતી મારો ભગત હરજી ઉતારશે એટલું નહીં આ રામ જેદી સમાધિએ સીધાવે એ સમાધિની આરતી પણ મારો ભગત હરજી ઉતારશે આવા રામના બીજા વચનો હરજી આ તને દ્વારિકાના નાથના બીજા વચનો પણ જોજી મારા નાથ પોકણગઢ અવતાર ધારણ કર્યા પછી આ ગરીબ હરજીને ભૂલી ન જાતા કારણ કે પ્રભુ મારો ચિતરિયો વેશ મેલા કપડા કદાચ કોઈ મને પોકણગઢમાં નહીં આવવા દે પ્રભુ હું કરીશ મારા નાથ હું કરીશ પ્રભુ નહીં હરજી ભગત કજ મેલા ગેલા તારા લુગડા હોય તારી ભક્તિ ક્યારેય ન હોય દ્વારિકાનો નાથ તો તારી ભક્તિથી તારી પર પ્રસન્ન હતો હરજી કદાચ હરજી આ દ્વારિકાનો નાથ ધારે ને તો તને હમણાં આજે ચિથરિયા વેશમાંથી આજે રાજા રજવાડાનું વેશ પહેરાવી અને મારા પોકણગઢના મહેલમાં હમણાં લઈ જાઓ પણ એમ નહીં હરજી ભગત તારા મેલા ગેલા લુગડે તારા ફાટેલા વેશ એકવાર મારા પોકણગઢના રાજમાં આવીને જોતો ખરા હરજી આજ મારો બાપ રાજા અજમલજી સોનાના સિંહાસને હિચકતો હોય ને એ સોનાના સિંહાસને જો નો હિચકાવું ને તો દ્વારિકાનો નાથ ને હરજી તો દ્વારિકાનો નાથ નો જય પ્રભુ પ્રભુ આજ મારા ભગવાને મને અભય નિશાન આપ્યો છે પ્રભુ મને કાંઈક એવી નિશાની આપો કે જે હું પોકણગઢની અંદર દેખાડો મને જરૂર અંદર આવો ચાલો હરજી કાજ મારા ડોકનો હાર તમને નિશાની આપું પોકણગઢના રાજમાં આવો ત્યારે રાજા અજમલને હાર બતાવજો જેથી કરી મારા પોકણગઢના રાજમાં આવવાની તમને રજા મળશે હરજી ભગત પોકણગઢના રાજમાં આવવાની રજા મળશે ભલે પ્રભુ વિશ્વાસ છે મને મારા ભગવાન ઉપર મને જરૂર આરતી ઉતારો મળશે જાઓ પ્રભુ પોકણગઢ અવતાર ધારણ કરો ને અસુરનો સંહાર કરો આજ અરજી ભાઠી તમને હરખથી વિદાય આપે પ્રભુ હરખથી વિદાય આપે એ પીર મારા
એનો ધારાના રે આધાર એ ધન બાબાજી રે સાચો રે ધણી રે મારે રામ દે એ પીર મારો નો ધારાનો રે આધાર ધન બાબાજી રે સાચો રે ધણી રે મારે રામ દે મેરે કમળ હાથમાં કે દિયા હે પ્રભુ એ પીર બના ગાયું ના રે ગુમાર ધન બાબાજી રે હાચો રે ધણી રે મારે રામ દે બોલ રામદેવજી મહારાજની જય. સેવામાં કાંઈ મીતે નવ નવ માસ હો ધીરે આવા સેવામાં કાંઈ વીતે નવ નવ માસ આજનો રાખ્યા કાંઈ વિરમ દેવજી નામ ધીરે આવા રાખ્યા કાંઈ વિરમ દેવજી નામ આજ આવીને ભવના રે આજ તિથિ આવી કાંઈ 1401 ઓ ધીરે આવી તિથિ આવી કાંઈ 1401 આજ ભાદરવા સુદ દશમા રાખ્યા કાંઈ રામદેવજી નામ
દેવજીના આજ આવીને કરતા દૂધડા તારસે રે આજ આજ લીલુડા ઘાસ લઈને વીણવા આલિયા રે આજ શાવા કાઢ પાયું ને વીણવા આજ લીલુડા ઘાસ લઈને વીણવા આલિયા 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 અત્યારે સિદ્ધરામ જજમાનનો જન્મ કહેતા કૃપા ઘટ્ય કોઈ પણ બૂટ ચપ્પલ પહેર્યા હોય તો તારી નાખજો બેનો દીકરીઓ થોડી વાર માથે ઓઢી લેજો કોઈ પણ પગ પણ આઠી ચડાવ્યો તો તારી નાખજો અહીંથી જે ધૂન ગૌરવમાં આવે જો ગાતા આવડે તો સાથે ગાજો નહીતર તાલીનો સંગાત જરૂરથી આપજો હલ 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 રામારણુ જના વાલો મારો પોકરણ ગઢનો છે પી આજ અરાજી સુને વેલા આવજો એ વીરા વીર મદના વીરો એ વીરા વીર મદના વીર ફકીર બાલક નૂર કા વાલો મારો સજદા કરે સરી સરી એ ક્યાં રોજા ક્યાં બંદગી વાલા મારા ક્યાં મસ્જિદ મંદિરો એ ક્યાં મસ્જિદ મંદિર હાલો આવશે આવશે રે દ્વારિકાથી આ વાલો મારો આવશે એ આવશે આવશે રે કને હરાદી આ પીર મારો આવશે से रे माता तीनड़ दे ना घोड़ा वालो कूद से ए बांग से रे पिता अजमल ना वादिया मेणा बांग से આવશે રે કને હરાદી આ પીર મારો